हेलो विद्यार्थी मित्रों, केम छो बदा? मजा में ने? आज आप धोरण 7 विषय विज्ञान और टेक्नोलॉजी चैप्टर नंबर 2 प्राणियों में पोषण न्यूट्रिशन इन एनिमल्स विषे विस्तृत में अभ्यास करीशू। तमें प्रकरण 1 में अभ्यास करी गया के प्रकाश संश्लेषण द्वारा वनस्पति पोतानो खोराक बनावी शके छे। आ अगाउना विडियो लेक्चर नी अंदर आपणे वनस्पति नी अंदर पोषण पद्धति जोई हती अने आपणे ए जोयुं हतुं के वनस्पति में प्रकाश संश्लेषणनी क्रिया द्वारा खोराक जे छे ए बने छे, परंतु प्राणीओ जे छे ए प्रकारे खोराक बनावी शकता नथी। प्राणीओ पोतानो खोराक प्रत्यक्ष रीते वनस्पतिने खाईने अथवा तो परोक्ष रीते जे प्राणीओ वनस्पतिने खाए छे तेने खाईने मेळवे छे। प्राणीओ जे छे ए पोतानो खोराक जाते बनावी शकता नथी एवुं आपणे अगाउना विडियो लेक्चरमां प्रथम पाठनी अंदर जोयुं हतुं के मात्र वनस्पतिओ ज पोतानो खोराक जाते बनावे छे, ज्यारे प्राणीओ जे छे ए पोतानो खोराक जाते बनावी शकता नथी। तो प्राणीओ खोराक माटे शुं करे छे? तो के प्राणीओ खोराक माटे का तो वनस्पति उपर आधार राखे छे अथवा तो एवा प्राणीओ उपर आधार राखे छे के जे वनस्पति ने खाए छे। केटलाक प्राणीओ वनस्पति तथा प्राणीओ एम बन्ने ने खाए छे। याद करो के मनुष्य सहितना बधा सजीवोने वृद्धि समारकाम अने शरीरना कार्यो माटे खोराकनी जरूरियात रहे छे। आपणे आगळना पाठमां भणी गया के मनुष्य सहित बधा सजीवोने शरीरनी वृद्धि माटे समारकाम माटे अने शरीरना जुदा जुदा कार्यो करवा माटे खोराकनी जरूरियात रहे छे। प्राणी पोषणमां पोषक तत्वोनी जरूरियात, खोराक ग्रहण करवानी पद्धति अने तेनो शरीरमां वपराश वगैरेनो समावेश थाय छे। तो आपणे आ पाठनी अंदर कई कई वस्तुओने भणवानी छे? तो के पोषक तत्वोनी जरूरियात शुं होय छे शरीरमां, खोराक ग्रहण करवानी पद्धति अने शरीरनी अंदर तेनो वपराश केवी रीते थाय छे, बराबर। तो प्राणीओनी अंदर पोषण पद्धति केवा प्रकारनी होय छे एनो आपणे विस्तृतमां अभ्यास करवानो छे। तमे ધોરણ 6 માં ભણી ગયા કે ખોરાક વિવિધ પ્રકારના ઘટકો ધરાવે છે, યાદ કરો અને નીચે તેની યાદી બનાવો। તો આપણે ધોરણ 6 ની અંદર ખોરાકના વિવિધ ઘટકો વિશે અભ્યાસ કર્યો હતો। ખોરાકના વિવિધ ઘટકોમાં કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન, ખનિજસાર આ બધા એ ખોરાકના વિવિધ ઘટકો છે જેને આપણે પોષક દ્રવ્યો કહીએ છીએ। કાર્બોદિત જેવા ઘટકો જટિલ હોય છે, આવા જટિલ ઘટકો તેજ સ્વરૂપે ઉપયોગમાં લઈ શકાતા નથી, તેથી તેનું સરળ સ્વરૂપમાં રૂપાંતર થવું જરૂરી છે। કાર્બોદિત જે છે જેને આપણે સ્ટાર્ચ તરીકે પણ ઓળખીએ છીએ, તો કાર્બોદિત જેવા ઘટકો જે છે એ કેવા હોય છે? જટિલ હોય છે, એટલે કે અઘરા હોય છે, અને આવા જટિલ ઘટકોને તેજ સ્વરૂપે ઉપયોગમાં લઈ શકાતા નથી, તેથી તેનું સરળ સ્વરૂપમાં શું કરવું પડે છે? રૂપાંતર કરવું પડે છે। તમે અહીંયા જોઈ શકો છો કે નીચે તમને એક જટિલ ઘટકોની એક ચેઇન આપેલી છે સાંકળ, અને બાજુમાં એના ટુકડા દર્શાવી અને સરળ ઘટકોમાં એનું વિઘટન થતું હોય એવું દર્શાવેલું છે। એટલે આપણે કોઈ પણ ખોરાક ખાઈએ અને એની અંદર કાર્બોદિતની હાજરી હોય તો આપણે એ ખોરાકને નાના નાના ટુકડામાં વિભાજિત કરી અને જટિલમાંથી સરળમાં રૂપાંતર કરી અને પછી જ આપણે એનું પાચન કરી શકીએ છીએ। જટિલ ઘટકોનું સરળ સ્વરૂપમાં રૂપાંતરણની પ્રક્રિયાને પાચન કહે છે, ત્યાં તમારે આગળ અંડરલાઇન કરી દેવાની છે કે જટિલ ઘટકોનું સરળ સ્વરૂપમાં રૂપાંતરણની જે પ્રક્રિયા છે એને શું કહેવામાં આવે છે? પાચન। તો એ પાચનની વ્યાખ્યા છે અને પાચનની વ્યાખ્યા તમારે નોટની અંદર લખી દેવાની છે। ચાલો, ખોરાક મેળવવા માટેની જુદી જુદી પદ્ધતિઓ આપેલી છે કે જુદા જુદા પ્રાણીઓમાં ખોરાક ગ્રહણ કરવાની રીતો પણ જુદી જુદી હોય છે। મધમાખી અને હમિંગબર્ડ વનસ્પતિમાંથી રસ સૂચે છે। મધમાખી અને હમિંગબર્ડ એ કેવી રીતે ખોરાકને ગ્રહણ કરે છે? તો કે વનસ્પતિમાંથી રસનું શોષણ કરે છે, રસ સૂચે છે। નાનું બાળક અને ઘણા પ્રાણીઓ તેમની માતાના દૂધ ઉપર નિર્ભર હોય છે। અજગર જેવા સાપ પ્રાણીઓને ગળી જાય છે। જો આ ખોરાક મેળવવાની જુદી જુદી પદ્ધતિઓ છે, કોઈ ખોરાક સૂચીને મેળવે છે, કોઈ છે ખોરાકને ગળી જાય છે, કોઈ ખોરાકને ચાવે છે,
बराबर। तो आम खोराक मेळवा माटेनी जुदा जुदा प्राणीओमां खोराक ग्रहण करवानी रीतो पण केवी होय छे, जुदी जुदी होय छे। केटलाक जलीय प्राणीओ आसपास तरता खोराकना सूक्ष्म कणोने तारवीने खाई जाए छे, तो केटलाक जलीय प्राणीओ जे छे ये आ रीते पोतानी आजूबाजू रहेला खोराकना कणोने गाळी अने खाई जाए छे। तो जुदा जुदा प्राणीओनी अंदर खोराक ग्रहण करवानी रीतो पण जुदी जुदी होय छे। अहींया एक प्रवृत्ति आपेली छे 2.1, नीचे आपेला प्राणीओनो खोराकनो प्रकार अने ग्रहण करवानी पद्धति कई छे। अहींया तमने एक कोष्टक आपेलू छे 2.1, एमां खोराक ग्रहण करवानी विविध पद्धति आपेली छे। एक बाजु जे छे प्राणीनुं नाम आपेलू छे, वच्चे आपेलो छे खोराकनो प्रकार, अने त्यार पछी आपेलू छे ग्रहण करवानो प्रकार, खोराक कयो छे अने केवी रीते एने ग्रहण करे छे। तमारा अवलोकनो कोष्टकमां नोंधो, तमने विविध खोराक ग्रहण करवानी पद्धतिओ जाणवा मळशे, बराबर छे। तो अहींया तमने गोकळ गाय, कीड़ी, चमड़ी, हमिंगबर्ड, जू, मच्छर, पतंगियों अने माखी, तो आ प्रकारे प्राणीओना नाम आपेला छे। हवे आ प्राणीओ जे छे ए कोई खोराकने खोतरीने खाता हशे, कोई चावीने खाता हशे, कोई पकड़ी अने गळी जता हशे, कोई सूंचीने खोराकनुं ग्रहण करता हशे, बराबर। तो तमारे आ कोष्टक नोटनी अंदर नोंधी देवानुं छे अने आ कोष्टकना जवाबो भरवा माटे तमारे शाळानी जे एप्लिकेशन छे ए एप्लिकेशनमां जई एनिमेशन विडियो जोई अने एमांथी आ कोष्टकने होमवर्क तरीके भरवानुं छे अने नोटनी अंदर सारी रीते लखी देवानुं छे। चलो त्यार पछी आपणे आगळ जोईए। आश्चर्यजनक एक हकीकत आपेली छे, वधारे जाणવા જેવું આપેલું છે, એમાં તારા માછલી આપેલી છે। તારા માછલી જે છે એ કેલ્શિયમ કાર્બોનેટથી બનેલા સખત કવચથી આવૃત પ્રાણીઓને આરોગ્ય છે। તારા માછલી જે છે એનો મુખ્ય ખોરાક શું છે, તો કે કેલ્શિયમ કાર્બોનેટ એટલે CaCO3 થાય। કેલ્શિયમ કાર્બોનેટનું રાસાયણિક સૂત્ર થાય CaCO3। તો જેનું ઉપરનું કવચ જે છે, જે પ્રાણીઓનું ઉપરનું કવચ એ કેલ્શિયમ કાર્બોનેટથી બનેલું હોય એવા પ્રાણીઓને આ તારા માછલી જે છે એ ખોરાક તરીકે ઉપયોગ કરે છે। પ્રાણીના કવચને ખોલીને તારા માછલી પોતાના જઠરનો ભાગ મો દ્વારા બહાર કાઢીને નરમ પ્રાણીને ખાય છે। જો શું કરે છે કે જે પ્રાણીઓનું ઉપરનું શરીરનું જે સખત કવચ છે, જે શેનું બનેલું છે, કેલ્શિયમ કાર્બોનેટનું, એવા પ્રાણીઓને આવરે છે અને એનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે। શું કરે છે, તો કે પ્રાણીઓના કવચને ખોલે છે, ત્યાર પછી તારા માછલી જે છે એ પોતાના જઠરનો ભાગ જે છે એ મો દ્વારા બહાર કાઢે છે, શરીરમાંથી એ જઠરનો ભાગ જે છે એ મો દ્વારા બહાર કાઢે છે અને પછી નરમ પ્રાણીઓને ખાય છે, અને જઠર પછી પાછું શરીરમાં પાછું જાય છે અને પાચનની ક્રિયા શરૂ થાય છે। આપણે એવી રીતે આપણું જઠરને બહાર કાઢી શકતા નથી। તારા માછલી શું કરે છે, મો વડે પોતાના જઠરને બહાર કાઢે છે અને જઠરની મદદથી એ નરમ પ્રાણીઓને આરોગ્ય છે, ત્યાર પછી જઠર પાછું શરીરમાં જતું રહે છે અને પાચનની પ્રક્રિયા શરૂ થાય છે। તો આમ આપણને આ સમગ્ર સૃષ્ટિની અંદર ઘણા બધા અજીબોગરીબ પ્રાણીઓ એવા જોવા મળે છે કે જેને ખોરાક ગ્રહણ કરવાની રીત કેટલાક અંશે જુદા પ્રકારની જ હોય છે, બરાબર। એવા આપણે ઘણા બધા પ્રાણીઓ જોઈએ છે કે જે જુદી જુદી પદ્ધતિ વડે ખોરાક જે છે એ મેળવતા હોય છે। ત્યાર પછી અહીંયા મનુષ્યમાં પાચનની ક્રિયા આપેલી છે, મનુષ્યની અંદર પાચન કેવી રીતે થાય છે તો એના વિશે આપણે જોઈએ। આપણે ખોરાક મો દ્વારા ગ્રહણ કરીએ છીએ, પાચન અને તેનો વપરાશ કરીએ છીએ। આપણે મો વડે ખોરાકને ગ્રહણ કરીએ છીએ, દાંત વડે ખોરાકને ચાવીએ છીએ, ખોરાકને ચાવીને નરમ કરીએ છીએ, સરળ ટુકડામાં એનું વિભાજન કરીએ છીએ, પછી મોંમાંથી લાળ રસ એમાં ભળે છે, એ લાળ રસયુક્ત ખોરાક જે છે એ અન્નળીમાંથી થઈ અને સીધો જઠરમાં જતો રહે છે, જઠરમાં એ ખોરાક થોડો સમય વલોવાય છે અને તેમાં એસિડ રસનો સ્ત્રાવ થાય છે, અને ત્યાર પછી ખોરાકનું અંશતઃ પાચન થાય છે અને તેમાંથી ખોરાક નાના આંતરડામાં જાય છે, ત્યાં આગળ ખોરાકનું અંશતઃ પાચન થાય છે અને ત્યાં આગળ સમગ્ર પાચન થઈ જાય છે, અને નહીં પચેલો ખોરાક જે છે મોટા આંતરડામાં જાય છે અને ત્યાર પછી મળ દ્વારા એ શરીરની બહાર એનો ત્યાગ કરવામાં આવે છે।
तो आ रीतनी टूंक में तमने मनुष्यनी अंदर पाचननी क्रिया जे छे ए मैं समझावी। हवे आपणे आगळ पुस्तक प्रमाणे जईए तो आपणे खोराक जे छे ए मोह द्वारा ग्रहण करीए छे, पाचन अने पछी तेनो वपराश करीए छे। अपाचित खोराक मळमां रूपांतरित थाय छे, जे खोराक पचतो नथी ए खोराक शेमां रूपांतरित थई जाय छे, मळमां। तमे क्यारे विचार्युं छे કે ખોરાકનું આપણા શરીરમાં શું થાય છે? તો ખોરાકનું આપણા શરીરમાં નાના નાના ટુકડામાં વિભાજન થાય છે, ત્યાર પછી તેમાં લાળ રસ ભળે છે, જઠરમાંથી જઠરસનો સ્ત્રાવ થાય છે, આ ઉપરાંત એસિડનો પણ સ્ત્રાવ થાય છે, અને એકદમ સરળ માધ્યમમાં પ્રવાહી માધ્યમમાં ખોરાક જઠરમાં વલોવાય અને બની જાય છે, અને ત્યાર પછી એમાંથી જરૂરી પ્રોટીન, વિટામિન, ચરબી વગેરે ઘટકોનું શોષણ થાય છે। ખોરાક એક સળંગ માર્ગમાંથી પસાર થાય છે, જે મુખ ગુહાથી શરૂ થાય છે। મુખ ગુહા એટલે મોઢું, બરાબર, મોઢાથી ખોરાકની શરૂઆત થાય છે અને મળ દ્વારમાં તે અંત પામે છે। આ માર્ગને જુદા જુદા ભાગોમાં વિભાજિત કરવામાં આવે છે। પહેલું છે મુખ ગુહા, બીજું છે અન્નનળી, ત્રીજું જઠર, ચોથું નાનું આંતરડું અને પાંચમું છે મોટું આંતરડું, જે મળાશય અને મળ દ્વારમાં અંત પામે છે। તો આ જે અહીંયા તમને આપેલા છે એ મનુષ્યના પાચન અંગો આપેલા છે, મુખ ગુહા, અન્નનળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું, એ જુદા જુદા ભાગો છે, અને છેલ્લે મળ દ્વારમાં એ અંત પામે છે। શું આ ખૂબ જ લાંબો માર્ગ નથી? આપણને આવો પ્રશ્ન પૂછ્યો છે। આ બધા જ ભાગો ભેગા મળીને પાચન માર્ગની એટલે કે પાચન નળી પાચન માર્ગની રચના કરે છે। ખોરાક જુદા જુદા ભાગોમાંથી પસાર થાય છે ત્યારે તેનું પાચન થતું રહે છે। સૌથી પહેલાં ખોરાક મોંમાં હોય ત્યારે પણ મોંમાં એનું સ્ટાર્ચનું પાચન થઈ જાય। ખોરાકની અંદર જે સ્ટાર્ચની હાજરી હોય એમાંથી ઘણા બધા સ્ટાર્ચનું પાચન મોંમાં થઈ જાય, એટલે પાચનની શરૂઆત મોંમાંથી થાય, ત્યાર પછી જઠરમાં થોડું પાચન થાય, ત્યાર પછી થોડું નાના આંતરડામાં પાચન થાય, અને પછી નહીં પછેલો ખોરાક જે છે મોટા આંતરડામાં આવે છે। જઠર અને નાના આંતરડાની અંદરની દિવાલ અને વિવિધ ગ્રંથિઓ જેવી કે લાળ ગ્રંથિ, યકૃત અને સ્વાદુપિંડ ગ્રંથિ વિવિધ પાચક રસોનો એમાં સ્ત્રાવ કરે છે। જ્યારે ખોરાક નાના આંતરડામાં જઠરમાં આવે છે, બરાબર છે, ત્યારે ઘણી બધી સહાયક ગ્રંથિઓ જેવી કે લાળ ગ્રંથિ છે, યકૃત ગ્રંથિ છે, સ્વાદુપિંડ ગ્રંથિ છે, એમાંથી જુદા જુદા પ્રકારના પાચક રસનો એમાં શું થાય છે, સ્ત્રાવ થાય છે। આ પાચક રસો જટિલ ખોરાકનું ઘટકનું સરળ ઘટકોમાં શું કરી દે છે, રૂપાંતરણ કરે છે। જે આપણે જટિલ ખોરાક ખાધેલો હોય છે એનું સરળ ઘટકની અંદર તેઓ રૂપાંતર કરે છે। તમને અહીંયા મનુષ્યનું પાચન તંત્ર દર્શાવેલું છે, સૌથી પહેલાં મુખ ગુહા આપેલી છે અને મુખ ગુહામાં લાળ ગ્રંથિ હોય છે, ત્યાર પછી અન્નનળી દર્શાવેલી છે, ત્યાર પછી જઠર આપેલું છે, જઠરના ઉપરના ભાગમાં યકૃત છે, ત્યાં એને યકૃતની ઉપર પિત્તાશયની કોથળી આપેલી છે, એમાં પિત્તરસ હોય છે, બરાબર, ત્યાર પછી નીચે આપેલું છે સ્વાદુપિંડ, એમાં સ્વાદુરસ હોય છે, ત્યાર પછી નાનું આંતરડું, મોટું આંતરડું, મળાશય અને મળદ્વાર। તો આ રીતે મનુષ્યનું આખું સમગ્ર પાચનતંત્ર હોય છે। તો મનુષ્યના પાચનતંત્રની તમારે નોટની અંદર સરસ મજાની આકૃતિ દોરી અને આ જુદા જુદા ઘટકો જે છે એને દર્શાવવાના છે। તો પાચક રસો જે છે એ આપણા શરીરમાં શું કામ કરે છે? તો કે પાચક રસો જે છે એ જટિલ ઘટકોનું સરળ ઘટકોમાં રૂપાંતરણ કરે છે। પાચન માર્ગ અને પાચક ગ્રંથિઓ સાથે મળી અને પાચન તંત્રની રચના કરે છે। પાચન માર્ગ અને પાચક ગ્રંથિઓ એ ભેગી મળી અને પાચન તંત્રની રચના કરે છે। ચાલો હવે આપણે જોઈએ કે પાચન માર્ગના જુદા જુદા ભાગોમાં ખોરાકમાં શું ફેરફાર થાય છે, અને પાચન માર્ગના જુદા જુદા ભાગોમાં ખોરાકમાં થતો ફેરફાર આપણે આની પછીના વિડિયો લેક્ચરની અંદર વિગતે એનો અભ્યાસ કરીશું। ત્યાં સુધી તમારે આ પાઠ જે છે એમાં જે આકૃતિ આપી મનુષ્યના પાચનતંત્રની આકૃતિ દોરવાની છે, ત્યાર પછી જે ટૂંકા પ્રશ્નોની આપણે અગાઉ ચર્ચા થઈ કે પાચનની વ્યાખ્યા કોને કહેવાય, બરાબર, તો એ વ્યાખ્યા એ પણ તમારે નોટની અંદર નોંધી દેવાની છે।